गुड मॉर्निंग फ्रेंड्स, तमे बधा मजामां ज हशो। आजे आपणे यूनिट 1 जियोमेट्री ऑप्टिक्स नो त्रीजो लेक्चर जोईशुं। तो आजना ऑनलाइन लेक्चर्स में आपणे सौ प्रथम तो बीजा लेक्चर नु रिविजन करीशुं के जेमां आपणे कार्डिनल पॉइंट्स अने प्लेन्स ऑफ लेंस सिस्टम विषे जोई गया छे। तेना पछी बीजी एक थियरी छे जेमां आपणे प्रूव करवानुं छे के द नोडल पॉइंट्स आर अ पेर ऑफ conjugate points on the axis having unit positive angular magnification। तेना पछी बीजी थियरी पण आ 4 मार्क्स नी थियरी परीक्षामां पूछाय छे ते जोईशुं। The distance between two nodal points is always equal to the distance between the two principal points। અને છેલ્લે the nodal points n1 અને n2 coincide with the principal points p1 અને p2 respectively whenever the refractive indices on the either side of the lens are the same। આમ આપણે આજના લેક્ચરમાં ટોટલ 4 मार्क्सना 3 नानी थियरी जे छे ते जोईशुं। तो सौ प्रथम आज आपणे पहला थोड़ू रिविजन करी लईए। तो पहला सेकंड लेक्चर में आपणे जोयुं हतुं के व्हाट इज प्रिंसिपल पॉइंट्स अने प्रिंसिपल प्लेन्स। तो तमे आ फिगरनी अंदर आपणे शा माटे कार्डिनल पॉइंटनी जरूर पड़े छे के ज्यारे 2 अथवा 2 करता वधारे लेंस सिस्टमनो उपयोग करवानो होय तो આપણને કાર્ડિનલ્સ પોઈન્ટ્સની જરૂર પડે છે। તો અહીં આપણે ફિગરમાં જોઈએ છીએ કે 2 લેન્સ લીધા છે। આ બંને લેન્સ કોન્વેક્સ લેન્સ છે જેને આપણે ગુજરાતીમાં બહિર્ગોળ લેન્સ તરીકે પણ ઓળખીએ છીએ। તો પહેલા આપણે વાત કરીએ પ્રિન્સિપલ પોઈન્ટ્સ। તો પ્રિન્સિપલ પોઈન્ટ્સને મેળવવા માટે સૌપ્રથમ આપણે બંને લેન્સને એક પ્રિન્સિપલ એક્સિસ નક્કી કરીશું। આ એક્સિસ એ ઇમેજનરી એક્સિસ છે જેને આપણે મિડલમાંથી બંને લેન્સના મિડલમાંથી પસાર થઈ રહ્યા છે। અહીં તમે જોઈ શકો છો આ લાઈન મેં બતાવી છે। તો OA લાઇટ છે કોઈક OA એ O થી A તરફ ફર્સ્ટ લેન્સમાં L1 પર A પોઈન્ટ ઉપર આવે છે, ત્યાંથી રિફ્રેક્ટ થઈને લેન્સ L2 બીજા પોઈન્ટ ઉપર H2 પર જાય છે અને પછી F2 માં પ્રિન્સિપલ એક્સિસના F2 પોઈન્ટ ઉપર મળે છે। હવે આપણે પ્રિન્સિપલ પોઈન્ટ્સ કેવી રીતે નક્કી કરીએ છીએ તો એ જોઈએ। તો પ્રિન્સિપલ પોઈન્ટ્સ નક્કી કરવા માટે આપણે જે બીજા લેન્સ છે બીજા લેન્સમાં H2 કે જ્યાં આગળ રે ઇન્સિડન્ટ થાય છે ત્યાંથી બેકવર્ડ ડાયરેક્શનમાં કોઈ પોઈન્ટ લઈએ છીએ। આ બેકવર્ડ ડાયરેક્શનમાં આપણે પોઈન્ટ લઈએ અને OA જે રે છે એને સિમિલર એક બીજી લાઈન ડ્રો કરીએ। આ બંને લાઈન જે જગ્યા પર ભેગી થાય છે ત્યાંથી એક્ઝેક્ટ પરપેન્ડિક્યુલર ડ્રો કરીએ અને એ પ્રિન્સિપલ એક્સિસ ઉપર જે પોઈન્ટ ઉપર આવે છે એ પોઈન્ટને આપણે P2 પોઈન્ટ તરીકે ઓળખીએ છીએ અને એને પ્રિન્સિપલ પોઈન્ટ્સ P2 પણ કહીએ છીએ। એના પછી આપણે પ્રિન્સિપલ પોઈન્ટ્સ P1 નક્કી કેવી રીતે કરીએ છીએ તો સેમ વે આપણે 2 લેન્સ લઈએ છીએ। આ જે અહીં આપણે F1 એટલે કે રે ને OA રે જે આપણે આગળ ઇન્સિડન્સ રે લીધો તો એ જ લાઈનમાં એ જ લાઈન અહીં આપણે ડ્રો કરી છે અને સિમિલર વે આપણે બીજા લેન્સમાંથી જો બીજા લેન્સમાંથી કોઈક લાઇટ ઇન્સિડન્ટ કરીએ અને એ ફરી આપણને L2 પછી L1 અને ધેન F1 પોઈન્ટ ઉપર ઇન્સિડન્ટ થાય છે। તો આ F1 માંથી નીકળેલું રે F1 માંથી એટલે F1 એ ફોકલ પોઈન્ટ છે લેન્સ 1 માં માટેના માંથી નીકળેલું રે એને આપણે બેકવર્ડ ડાયરેક્શનમાં એટલે કે આગળ ઇન્સિડન્ટ કરીએ અને OA લાઈન જે ઇન્સિડન્ટ રેમાંથી છે ત્યાં આગળ મળે છે અને ત્યાંથી પરપેન્ડિક્યુલર ડ્રો કરીએ અને P1 મળે છે। તો એ આપણે પ્રિન્સિપલ પોઈન્ટ P1 તરીકે ઓળખીએ છીએ। આપણને ખબર છે કે H1 P1 ઇઝ ઇક્વલ ટુ H2 P2 બંને કોન્જ્યુગેટ પેર બને છે એટલે કે સેમ ડિસ્ટન્સ છે। જો અહીં બંને બાજુ એર મીડિયમ હોય તો એ બંને ડિસ્ટન્સ આપણને સેમ મળે છે। હવે આપણે ફોકલ પોઈન્ટની વાત કરીએ। ફોકલ પોઈન્ટ પણ આપણને ખબર છે કે જ્યારે કોઈ પણ રે એ
પેરેલલ રેઝ હોય અને પેરેલલ રેઝ જ્યારે કોન્વેક્સ લેન્સમાંથી પસાર થાય છે ત્યારે કોઈ એક જગ્યા પર ફોકસ થાય છે. તો એ જે ફોકલ પોઈન્ટ મળે છે એ આપણને અહીં આગળ F1 અને F2 બંને ફોકલ પોઈન્ટ મળેલા છે. આ બંને ફોકલ પોઈન્ટ્સ એ કાર્ડિનલ પોઈન્ટ્સના પ્રિન્સિપલ એક્સિસ પર જ મળે છે અને એના પછી આપણને જે નોડલ પોઈન્ટ્સ મળશે એ પણ આપણને આ પ્રિન્સિપલ એક્સિસ પર જ મળશે. તો આ રીતે આપણે ફોકલ પોઈન્ટ્સ પણ મેળવેલા છે. ઇફ અ પેરેલલ બીમ ઓફ લાઇટ traveling from the left to right in an incident on an optical system, the beam comes together from a point F2 on the other side of optical system. The beam pass through the point F2, whatever may be incident path inside the system. The F2 is called the second point of the optical system. Same way આપણે F1 માટે પણ એવું જ કહી શકીએ છીએ. A beam of light passing from point F1 અહીંયા F1 on the axis of the object is rendered parallel to the axis after the emergence through the optical system. The point F1 is called the focal point F1. એના પછી આપણે nodal points જોઈએ છે. Nodal points are the points on the principal axis of optical system where the light ray without refraction એટલે કે જ્યાં આપણે અહીંયાથી લેન્સ લઈ લઈએ અને વિધાઉટ રિફ્રેક્શન આપણને જે પોઈન્ટ્સ મળે છે ઓન અ પ્રિન્સિપલ એક્સિસ એને આપણે નોડલ્સ પોઈન્ટ્સ તરીકે ઓળખીએ છીએ. ઇન અ થિન લેન્સ ધ નોડલ પોઈન્ટ્સ ઇઝ ધ સેન્ટર ઓફ ધ લેન્સ. લાઇટ પાસિંગ થ્રુ ધ સેન્ટર ઓફ અ થિન લેન્સ ડઝ નોટ ડેવિએટ. ઇન એન ઓપ્ટિકલ સિસ્ટમ ઓફ ધ સેન્ટર separates into the two nodal points. In this figure we represent a ray of light AN1. અહીં જોઈ શકો છો AN1. So N1 is known as nodal points 1. AN1 is directed towards one of nodal points N1. After the refraction through the optical system along N1 N2, here one, that is N1 N2, emerge out the second one. Same way the first nodal points parallel another ray which is N2R. See here N2R. So N2 in direction N2R parallel to the incidence ray. The distance of nodal points are measured from the focal points. એટલે નોડલ પોઈન્ટ્સને મેજર કેવી રીતે કરવાનું? ફોકલ પોઈન્ટ, ધ ડિસ્ટન્સ બિટવીન F2 and N2 ઇઝ નોન એઝ નોડલ પોઈન્ટ્સ. આ રીતે આપણે નોડલ પોઈન્ટ્સ અને નોડલ પ્લેન્સ, આ થિયરી આપણને 10 માર્ક્સમાં યુનિવર્સિટીની એક્ઝામમાં પણ પૂછાય છે. તો 3 પોઈન્ટ્સ અને પ્લેન્સ વિશે આપણે લખવાનું હોય છે. 2 પ્રિન્સિપલ પોઈન્ટ્સ એન્ડ પ્રિન્સિપલ પ્લેન્સ, 2 ફોકલ પોઈન્ટ્સ એન્ડ ફોકલ પ્લેન્સ, એન્ડ 2 nodal points and nodal planes. હવે આજે આપણે આજની થિયરીની શરૂઆત કરીએ તો બીજી એક થિયરી છે જે 4 માર્ક્સમાં યુનિવર્સિટીમાં પૂછાય છે. એ છે prove that the nodal points are a pair of conjugate points on the axis having unit positive angular magnification. એટલે પ્રશ્ન એવી રીતે પૂછવામાં આવે છે કે આપણે nodal points is a pair of conjugate. Conjugate point કોને કહેવામાં આવે છે? Conjugate means same, pair, કે ડિસ્ટન્સ બંનેનું કેવું હોય? સરખું હોય. AB is equal to BA આપણે મેથ્સમાં ભણીએ છીએ તો એને આપણે એને કોન્જ્યુગેટ પોઈન્ટ કહીએ છીએ. On the axis having unit positive angular magnification એટલે કે જો લેન્સનું મેગ્નિફિકેશન મેજર કરવામાં આવે તો એ યુનિટ થાય છે. યુનિટ એટલે 1 બને છે. તો આ થિયરીને પ્રૂવ કરવા માટે પણ આપણે જે નોડલ પોઈન્ટ્સની થિયરીમાં જે ડાયાગ્રામ ડ્રો કર્યું હતું એનો જ આપણે ઉપયોગ કરવાનો છે. તો સૌપ્રથમ આપણે એ ડાયાગ્રામ ડ્રો કર્યા પછી ફર્સ્ટ આપણે જોઈએ તો H1P1 and H2P2 are the first and second principal plane of the optical system
અહીં H1P1 and H2P2 અહીં H2P2 છે, H2P2 છે, ભૂલથી હિયર કરેક્ટ કરી દેજો બધા, H2P2 છે, અહીં આપણે કરેક્ટ કરીએ છીએ. H2P2 be the first, આપણને ખબર છે H1P1 અને H2P2 એ બંને ફર્સ્ટ એન્ડ સેકન્ડ પ્રિન્સિપલ પ્લેન ઓફ ધી ઓપ્ટિકલ સિસ્ટમમાં છે. AF1 and BF2, AF1 this line and BF2 this line is the first and second focal plane of the respectively. તો એ પણ આપણે જોયું કે આ ફર્સ્ટ પ્રિન્સિપલ પ્લેન છે, ફોકલ પ્લેન, અને આ સેકન્ડ ફોકલ પ્લેન છે. પોઈન્ટ A is situated on a first focal plane. આપણે જોઈ રહ્યા છે A પોઈન્ટ છે જે ફર્સ્ટ પોઈન્ટ ઉપર છે. A is the point on a first focal plane from a draw AH1 અહીંયા આપણે જોઈએ છે AH1 parallel to the axis, this axis, parallel axis આપણે ડ્રો કરીએ છીએ. The conjugate ray will be proceed from H2, અહીંયાથી પણ H2B same way AH1 અહીંયા H2B a point on a principal on the second principal plane such that એવી રીતે ડ્રો કરીએ કે જેથી H1P1 is equal to H2P2 થાય. That means H2P2 is equal to H1P1 બને. will pass through the second focus, કે જે સેકન્ડ ફોકસ ઉપર થાય. That means કે આપણે અહીં A થી એ પોઈન્ટને એવી રીતે કન્સિડર કરી અને AH1 ડ્રો કરીએ છીએ. સેમ પેરેલલ અહીંયા BH2 ડ્રો થાય છે, બંને કોન્જ્યુગેટ છે, અને આ જે H2F2 બને છે સેમ વે અહીંયા આગળ પેરેલલ AH1 બને છે, AH1 અને BH2. હવે આપણે બીજું એક રે લઈએ છીએ, ધેટ ઇઝ અનધર રે AT1. અહીં આપણે જોઈએ છે ધીસ વન AT1 લઈએ છીએ, AT1 which to emerge ray H2F2 and incident on a first principal plane at T1. એટલે કે H2F2 ને પેરેલલ બીજું એક રે લઈએ છીએ જેને આપણે AT1 કહીએ છીએ, જે AT1 that is first principal plane ઉપર T1 પર મળે છે અને પ્રિન્સિપલ એક્સિસ ઉપર N1 એટલે કે નોડલ પોઈન્ટ N1 પર મળે છે. તો એને આપણે T1 લઈએ છીએ. It will be emerge out from T2 point on a second principal plane. એટલે કે જેવી રીતે આપણે ફર્સ્ટ પ્રિન્સિપલ પ્લેન ઉપર T1 લીધું, સેમ વે સેકન્ડ પ્રિન્સિપલ પોઈન્ટ ઉપર T2 એવી રીતે લઈએ કે જેથી T2P2 is equal to T1P1 બને, T2 is equal to T2P2 is equal to T1P1 બને, અને જે which will be proceed parallel to the ray of H2F2, જે H2F2 ને પેરેલલ છે. એટલે કે જે N2R છે એ પેરેલલ ટુ ધ H2F2 છે અને આ H2F2 છે એ પેરેલલ એ N1 બને છે. તો આ પેરેલલ થિયરમ આપણે ઓલરેડી આગળ પહેલેથી ભણી જ ગયા છે. હવે આપણે આગળ જોઈએ તો આ ફિગર સેમ જ છે, ફિગર નવી કોઈ ડ્રો કરવાની નથી, સેમ જ ફિગર છે. એને સમજવા માટે મેં અહીં મૂકી છે. The point of interaction of incident ray AT1 and the conjugate emergent ray T2R. AT1 and T2R with the axis is given the position of the clear nodal points. જ્યાં આપણે clear nodal points N1 અને N2 પર છે તે જોઈ શકીએ છીએ. It is clear that 2 points N1 and N2 are a pair of conjugate points.
કોન્જ્યુગેટ પોઈન્ટ્સ એ પણ મેં તમને ઓલરેડી આગળ કીધું એ પ્રમાણે સપોઝ A1 B1 હોય તો સેમ લેન્થ A2 B2 હોય તો એને આપણે કોન્જ્યુગેટ પોઈન્ટ્સ અથવા બંને એકબીજા સાથે કોન્જ્યુગેટ છે તેમ કહીએ. Pair of conjugate points and incident ray AN1 is parallel to the conjugate ray T2R. That means AT1 is parallel to the T2R. આ બંને કેવા છે? પેરેલલ છે. તો હવે આપણે જોઈએ આલ્ફા એટલે જો કોઈ પણ બે રે એકબીજાથી પેરેલલ હોય તો એ બે વચ્ચેનો કોઈક એક લાઈનથી ડ્રો કરેલો એંગલ એ પણ કેવો થાય છે? સરખો થાય છે. એટલે અહીં આપણે જોઈ શકીએ છીએ કે α1 અને α2 that means tan α1 is equal to tan α2 થાય છે. આ આપણને પેરેલલ રેની જે થિયરી છે મેથ્સમાં એના પરથી આપણે શોધી શકીએ છીએ અને આ સિમ્પલ પણ છે. આપણે પણ જોઈ શકીએ છીએ કે આ જે લાઇટ રે છે ઇટ ઇઝ કોમન પેરેલલ ટુ ધીસ રે that is T2R અને આ પ્રિન્સિપલ એક્સિસની જે એંગલ બનાવે છે પ્રિન્સિપલ એક્સિસ સાથે આ એંગલને આપણે α1 કહીએ, આ એંગલને આપણે α2 કહીએ અને બંનેનો જે એંગલ છે એ સરખો છે એટલે બંનેના tan પણ સરખા થાય તો tan alpha is equal to tan alpha2. The ratio of tan alpha2 upon tan alpha1 is equal to gamma which represent as a angular magnification. એને આપણે angular magnification કહીએ છીએ. તમને પરીક્ષામાં ડેફિનેશન તરીકે પણ પૂછાય વોટ ઇઝ એંગ્યુલર મેગ્નિફિકેશન તો આપણે આ ફિગર ડ્રો કરી અને એનો આન્સર આવી રીતે આપણે લખીશું tan alpha1 is equal to tan alpha2, tan alpha2 upon tan alpha1 is equal to gamma which represent as a angular magnification. અને અહીંયા આપણને ખબર છે એ એંગ્યુલર મેગ્નિફિકેશન 1 થાય છે જે આપણે સાબિત કરવાનું હતું કે the points n1 and n2 are the pair of conjugate points on the axis having unit positive angular magnification જે આપણે આવી રીતે સાબિત કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો આપણે યાદ રાખીએ આ થિયરીમાં શું પ્રૂવ કરવાનું ફરી વખત થોડી રિવાઇઝ કરીને જોઈ લે તો અહીં આપણે શું પ્રૂવ કર્યું તે થોડું સમજી લે કે નોડલ પોઈન્ટ્સ આર પેર ઓફ કોન્જ્યુગેટ પોઈન્ટ્સ. નોડલ પોઈન્ટ્સ એટલે n1 અને n2 એ કોન્જ્યુગેટ પેર છે અને તે શું સાબિત કરે છે તેના પરથી આપણે સાબિત કરી શકીએ છીએ કે યુનિટ પોઝિટિવ એંગ્યુલર મેગ્નિફિકેશન. તો લેન્સનું મેગ્નિફિકેશન એટલે કોઈ ઇમેજ હોય એ કેટલી મેગ્નિફાઈ થાય છે તો આ પોઈન્ટ ઉપર એ યુનિટ એટલે કે 1 મેગ્નિફિકેશન મળે છે. હવે આપણે બીજી થિયરી જોઈએ છે તે પણ તમને 4 માર્ક્સમાં પૂછાય છે. સિમ્પલ છે અને મેથમેટિક્સથી આપણે પ્રૂવ કરવાનું છે. તો અહીં આપણે જોઈએ તો ક્વેશ્ચન કેવી રીતે પૂછાય છે તો ક્વેશ્ચન પૂછાય છે ધ ડિસ્ટન્સ બિટવીન ટુ નોડલ પોઈન્ટ ઇઝ ઓલવેઝ ઇક્વલ ટુ ધ ડિસ્ટન્સ બિટવીન ધી ટુ પ્રિન્સિપલ પોઈન્ટ્સ. તો ડિસ્ટન્સ બિટવીન ધી ટુ નોડલ પોઈન્ટ્સ તો બે નોડલ પોઈન્ટ વચ્ચેનો ડિસ્ટન્સ જેટલું છે એટલું જ ડિસ્ટન્સ બિટવીન ધી ટુ પ્રિન્સિપલ પોઈન્ટ્સ તો બે પ્રિન્સિપલ પોઈન્ટ વચ્ચેનું છે. તો આમાં પણ આપણે જે ફિગર આગળ નોડલ પોઈન્ટ્સ વાળી ઉપયોગ કરી હતી એ જ ફિગર આપણે અહીં ડ્રો કરવાની છે. એના પરથી જ આપણે આ પ્રૂવ કરીશું અને આ પ્રૂવ કરવા માટે આપણે સિમ્પલ મેથ્સનો ઉપયોગ કરીશું. અહીં આપણે જોઈ શકીએ છીએ કે એંગ્યુલર ટ્રાયંગલ બને છે T1 P1 N1. અહીં બધા જુઓ T1 P1 N1 T1 P1 N1 આ જે ટ્રાયંગલ બને છે સેમ બીજો ટ્રાયંગલ આ બાજુ બને છે T2 P2 N2 T2 P2 N2 બંને ટ્રાયંગલ છે. હવે આ બંને ટ્રાયંગલના એંગલ એ બંને રાઈટ એંગલ છે અને the T1 P1 is equal to T2 P2 છે. મીન્સ જો કોઈ ટ્રાયંગલ હોય રેક્ટેંગલ ટ્રાયંગલ હોય અને જેની બે સાઈડ સેમ હોય તો એનો એંગલ પણ સેમ બને છે જે આપણે ઓલરેડી આગળ જોયું is angle of n1 એટલે T1 n1 P1 is equal to T2 n2 P2 is equal to alpha.
એટલે કે બંનેનો α1 α2 આપણે બંને અલગ લીધા હતા, પણ બંને એકચ્યુઅલી એની કિંમત કેવી છે, સરખી છે, અને એને આપણે આલ્ફા વડે દર્શાવીએ છીએ. સો ધ ટુ triangles are congruent. તો એને આપણે બંને એંગલ કેવા છે, કોન્ગ્રુઅન્ટ છે. સો P1N1 is equal to P2N2. તો જો એના બંનેના એંગલ સરખા હોય તો આ સાઈડ પણ સરખી થાય, P2N2 પણ સરખું બને છે. મીન્સ જો એંગલ સરખો હોય અને વન સાઈડ પણ સેમ હોય તો એની બીજી સાઈડ પણ સેમ બને છે. ધેટ મીન્સ P1N1 is equal to P2N2 બને છે. હવે આની અંદર આપણે એડિંગ N1 P2 તો બોથ ધ સાઇડ્સ વી ગેટ, એટલે કે P1N1 માં N1 P2 એડ કરીએ છીએ. અહીં તમે જોઈ શકો છો P1N1 પ્લસ N1 P2. તો સેમ બે આપણે આ બાજુ N1 P1 એડ કર્યા તો આ લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર P1N1 એડ કરી N1 P2 એડ કર્યા તો સેમ બે રાઈટ હેન્ડ સાઈડ પર પણ N1 P2 આપણે એડ કરીશું. તો P1N1 પ્લસ N1 P2 ઇઝ ઇક્વલ ટુ P2N2 પ્લસ N1 P2. હવે P1N1 પ્લસ N1 P2 અહીં જોઈએ આપણે P1N1 પ્લસ N1 P2 તો શું બને છે, P1 P2 બને છે. P1 P2 ફરી એકવાર જુઓ, એકદમ ઈઝી છે. P1N1 પ્લસ N1 P2 તો આખું ડિસ્ટન્સ કેટલું થઈ ગયું, P1 P2 થઈ ગયું, જે આપણે અહીં P1 P2 મૂકીએ. હવે સેકન્ડમાં જોઈએ P2N2 પ્લસ N1 P2 તો શું થયું, N1 N2 થઈ ગયું, N1 N2 થઈ ગયું. તો આ બંને ધેટ મીન્સ distance between the two principal points equal to distance between the two nodal points. જે આપણે સાબિત કરવાનું હતું તે સાબિત થાય છે. The distance between the principal points N1 and N2 is equal to distance between the principal points P1 and P2. એકદમ ઈઝી છે અને 4 માર્ક્સમાં પૂછાય છે, તો આ યાદ રાખજો. અને આમાં પણ આપણે જે ફિગરનો ઉપયોગ કરીએ છીએ એ ફિગર એ આપણે નોડલ પોઈન્ટ્સમાં જે ફિગરનો ઉપયોગ કર્યો તો એ જ ફિગરની મદદથી અહીંયા આપણે સમજાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે બે થિયરી જોઈએ. હવે આપણે ત્રીજી થિયરી 4 માર્ક્સની જોઈ રહ્યા છીએ. એ છે the nodal points N1 and N2 prove that. આપણે સાબિત કરવાનું છે કે the nodal points N1 and N2 coincide with the principal points P1 and P2 respectively whenever the refractive index on other side of the lens are the same. એટલે જો રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ જો સેમ હોય બંને સાઈડ લેન્સનો, તો જનરલી રિફ્રેક્ટિવ ઇન્ડેક્સમાં લેન્સનું માધ્યમનું રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ હોય, લેન્સ મટીરિયલ છે તો એની આજુબાજુ હવાનું માધ્યમ હોય તો એરનો રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ 1 છે. તો એ જો રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ સેમ છે તો નોડલ પોઇન્ટ્સ N1 and N2 coincide with the principal point P1 and P2 respectively, જે ઓલરેડી આપણે આગળ જોયું. whenever ત્યારે જ શક્ય બને છે કે જ્યારે રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ ઓન ધ બોથ ધ સાઇડ લેન્સ આર ધ સેમ. મીન્સ જો લેન્સને આપણે હવાના માધ્યમમાં મૂકીએ તો બંને સેમ છે તો N1 અને N2 અને P1 અને P2 પણ પ્રિન્સિપલ પોઇન્ટ્સ કોઇન્સાઇડ હશે. તો જોઈએ આપણે થિયરી કેવી રીતે. આ થિયરીમાં પણ મેં તમને કીધું એ પ્રમાણે જ સેમ જ ફિગર જે આપણે ઓલરેડી આગળ જોઈ છે એ જ ડ્રો કરવાની છે. તો અહીં આપણે ફિગર જોઈએ. હવે શરૂઆત કરીએ થિયરીની. તો કન્સિડર ધી ટુ રાઇટ એંગલ. અહીં આપણે AF1N1 લેવાનો છે, AF1N1 અને H2P2F2 H2P2F2. ફરી અહીંયા ધ્યાન આપીએ આપણે કયા બે એંગલ લેવાના છે, બે ઇમ્પોર્ટન્ટ છે. ગઈ થિયરીમાં આપણે આ એંગલનો ઉપયોગ કર્યો હતો, આ ટ્રાયેંગલનો ઉપયોગ કર્યો હતો. અહીં આપણે AF1 એટલે કે ફોકલ પોઈન્ટ F1 AF1P1 અને H2P2F2 બે એંગલ લઈએ છીએ જે આપણે ફિગરમાં જોઈ શકીએ છીએ. AF1 is equal to H2P2, AF1 is equal to H2P2. એ પણ તમે ફિગરની અંદર જોઈ શકો છો, બંનેની લેન્થ સેમ છે.
જો બંનેની લેન્થ સેમ હોય તો બંનેનો એંગલ પણ સેમ બને છે. સો AN1F1 અહીં આપણે જોઈ શકીએ છીએ AN1F1 ઇઝ ઇક્વલ ટુ સેમ H2F2P2 બને. H2F2P2 બને. તો if two triangles are congruent then F1 means જો એ બંને ટ્રાયંગલ ના એંગલ અને એક સાઈડ સેમ હોય તો એની બીજી સાઈડ પણ સેમ બને છે. that is F1N1 is equal to P2F2. so F1N1 is equal to P2F2. આપણે P2F2 ના બે ભાગ પાડીએ છીએ. અહીં જોઈ શકો છો P2F2 ના બે ભાગ પાડીએ તો કયા બે ભાગ પડશે? F1 P1 પ્લસ P1 F1 P1 પ્લસ P1N1 એટલે કે F1N1 એટલે કે F1N1 અહીં F1N1 છે. F1N1 ના બે ભાગ પાડીએ છીએ F1 P1 પ્લસ P1N1 અને એની કિંમત આપણે અહીંયા મૂકીએ તો F1N1 ના બે ભાગ કયા પાડ્યા આપણે? F1 P1 પ્લસ P1N1 F1 P1 પ્લસ P1N1. તો F1N1 ની જગ્યા ઉપર આપણે મૂકીશું F1 P1 P1N1 is equal to P2F2. so therefore તો P1N1 ને આપણે સૂત્ર કરતા કરીએ તો P1N1 is equal to P2F2 minus F1 P1. so P2F2 is equal to હવે અહીં જોઈ શકીએ છીએ P2F2. so P2F2 એટલે we know that this is called focal length. તો જો P2F2 હોય તો એને સેકન્ડ ફોકલ લેન્થ કહેવામાં આવે છે અને P1F1 ને ફર્સ્ટ ફોકલ લેન્થ કહેવામાં આવે છે. એને આપણે F2 પ્લસ F2 વડે દર્શાવીશું. સેકન્ડ ફોકલ લેન્થને પોઝિટિવ વડે દર્શાવીશું કે એ પોઝિટિવ દેટ મીન્સ ઇમેજ તરીકે દર્શાવે છે તો એને આપણે પોઝિટિવ F2 કહીશું અને P1F1 ને આપણે નેગેટિવ એટલે માઇનસ F1 વડે દર્શાવીશું કારણ કે એ લેન્સની વિરુદ્ધ બાજુ આવ્યા છે માટે એને માઇનસ સાઇન વડે દર્શાવીશું અને આ લેન્સની સામેની બાજુ આવે છે એટલે આપણે એને પોઝિટિવ વડે દર્શાવીશું. સો P1F1 P1N1 is equal to P2F2 is equal to F1 plus F2 એટલે કે P2F2 ની કિંમત પ્લસ F2 મૂકીએ અને P1F1 ની કિંમત માઇનસ મૂકીએ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે તો F1 plus F2 થશે. એટલે કે ફર્સ્ટ ફોકલ લેન્થ પ્લસ સેકન્ડ ફોકલ લેન્થ નું ટોટલ ડિસ્ટન્સ બને છે. as the medium is same say air on both the side so F2 is equal to minus F1. so U1N1 is equal to P2N2 is equal to 0 બને છે. જો મીડિયમ બંને બાજુ સેમ હોય તો F2 બરાબર આપણે માઇનસ F1 મૂકીએ તો F2 બરાબર માઇનસ F1 મૂકીએ તો F1 કેન્સલ થઈ જાય તો P1N1 is equal to P2N2 is equal to 0 બને છે. તો એ શું બતાવે છે કે the principal points coincide, two principal points P1 and P2 coincide with the nodal points N1 and N2 when the optical system situated in the same medium. તો આ those situated points coincide થાય કે જ્યારે એ medium means medium is the same. તો બંને બાજુ એર હોય તો એર, બંને બાજુ વોટર હોય તો વોટર, બંને મીડિયમ સેમ હોય તો આ સિસ્ટમમાં પ્રિન્સિપલ પોઈન્ટ્સ ઇઝ કોઇન્સાઇડ વિથ ધ નોડલ પોઈન્ટ્સ બને છે. તો આ રીતે આપણે આ થિયરીને પ્રૂવ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે 3 થિયરી જોઈ. 3 થિયરી 4 માર્ક્સની અને શોર્ટ્સ ડેફિનેશનમાં પણ મેગ્નિફિકેશન
પૂછાય છે અને રિલેટેડ આપણને કોઈ પણ ક્વેશ્ચન હોય તો આપ જરૂરથી પૂછી શકો છો અને આપણે યુટ્યુબ પર પણ મૂકીએ છીએ તો તમે એને સબસ્ક્રાઇબ કરીને પણ જોઈ શકો છો.